नमस्कार विद्यार्थी मित्रों, तपोवन साइंस एकेडमी में हूँ गुंजन सोपारीवाला आपनो हार्दिक स्वागत करूँ छूँ। लास्ट वीडियो लेक्चर की अंदर एक रमत आपणे रमेला था सूत्रात्मक स्वरूप काकलाना पेली भुजारास अवरोधना रंग संकेत वालों। फरी पाछे सूत्र हूँ रफली अहीं लखू छूँ, जे तमने याद तो छे ज, काकलाना पेली भुजा रास। का एटले आपणे कलर लीधेलो तो बेटा याद छे तमने काळो, त्यारबाद कथ्थई लाल, नारंगी पीळो, लीलो भूरो जांबली राखोड़ी अने सफेद। बराबर आ मेन कलर था, पछी बीजा था ने गोल्डन सिल्वर ने नो कलर है। पछी हवे आपणे आना बेजिस पर तमने दाखला केवी रीते पूछाता होय छे ते आपणे समझिए। दाखला कई आ रीते होय छे, जे भी दाखला छे रकम साथे तमारे नोटबुक में लखवाना रहेशे। नीचे आपेला अवरोधना रंग संकेत परथी तेनुं मूल्य नक्की करो। अवरोधना रंग संकेत पर तेना मूल्य नक्की करो। तमने पहलू आपेलू छे धारो के कलर कोड आ रीते कथ्थई पीळो लाल गोल्डन, आवा चार कलर आपेला छे कथ्थई पीळो लाल अने गोल्डन। हवे समझ जनो सॉल्यूशन केवी रीते करीए छे। तो दीकरा आ आपणे कही शकीशुं कथ्थई एटले आपणो कयो पट्टो कहेवाय, आ आपणो प्रथम पट्टो छे। पीळो जेने आपणे कहीशुं बेटा आपणो आ द्वितीय पट्टो छे। लाल जेने आपणे कहीशुं एनो तृतीय पट्टो छे अने गोल्डन जे छे एनो आ चतुर्थ पट्टो छे। चार पट्टानी अंदर छे, दरेक पट्टाने आपणे मूल्य आपणे लखीए तो पहेला हूँ बे एक दाखला आखी मेथड साथे करीश। जो बे मार्क में पूछाय तो आखी मेथड करवानी, एक मार्क में पूछाय तो डायरेक्ट तमे मूल्य लखी सको छो। तो अहीं आपको लखवानुं प्रथम पट्टानुं मूल्य, प्रथम पट्टो कथ्थई छे तो सूत्र शुं छे काक, क पर कथ्थई एटले झीरो थी चालू करे झीरो अने वन, तो प्रथम पट्टानुं मूल्य केटलुं लखी शके बेटा वन। त्यारबाद बीजा पट्टानुं मूल्य पीळो, सूत्र याद करो का क ला ना पी झीरो एक बे त्रण अने चार, एटले बीजा पट्टानुं मूल्य आवशे अहींया चार। त्रीजो पट्टो दसमो घात दर्शावे एटले त्रीजा पट्टानुं मूल्य कयो छे लाल, दसनो झीरो घात, दसनो एक घात, दसनो बे घात, लाल एटले दसनो बे घात। अने गोल्डन एटले चौथा पट्टानुं मूल्य जे छे टॉलरन्स એ ગોલ્ડન એટલે આપણે કીધેલું જ છે પ્લસ ઓર માઇનસ 5%। તો આના પરથી અવરોધનું મૂલ્ય શું લખી શકાય તે અહીંયા જોઈએ। અવરોધનું મૂલ્ય આ 1/4 એટલે 14, આ દસકનો અંક, આ એકમનો અંક, આ દસનો ઘાત 14 × 10^2 પ્લસ ઓર માઇનસ 5% ઓમ, એટલે આને તમે 1400 પ્લસ ઓર માઇનસ 5% ઓમ પણ કહી શકાય। मित्रों आज टॉलरन्स है तेनी माहिती हजी मैं तमने आपी नथी, दाखला कराईश त्यारे तमने आपीश तो वधारे समझ पड़शे प्रेक्टिकली। एटले अत्यारे आ तमारे मूल्य केवी रीते लखवानुं छे ते मैं तमने अहींया एक समझाव्युं। हजी एक बीजुं उदाहरण आपणे जोईए। धारो के तमने आपेलुं छे काळो, नारंगी, भूरो अने डेश। डेश एटले समझवानुं के नो कलर, चौथो पट्टो नथी, त्रण ज पट्टा छे। बराबर, तो आनुं आपणे सॉल्यूशन करिए। आ आपणो प्रथम पट्टो, हवे एक लखूँ तो पाछू तमने कन्फ्यूजन थाय डाकू लखूँ छूँ। आ प्रथम पट्टो, आ जे छे ते बीजो पट्टो, आ भूरो जे छे एटले तमे कही शको छो आ ત્રીજો પટ્ટો, અને ડેશ એટલે તમે કહી શકો છો આ ચોથો પટ્ટો। તો આપણે અહીંયા લખીએ
प्रथम पट्टा ने मूल्य काड़ो एट शू लखी सक जीरो त्यारबाद बीजा पट्टा नु मूल्य नारंगी का क ला ना जीरो एक बे ने तौण त्यारबाद त्रीजा पट्टा नु मूल्य दस नो घात दर्शावे भूरो चेक करो दस नो जीरो दस नो एक बे त्रण चार पांच अने छ एटले भूरो एटले दस नो छ घात आ बधु तमारे आंगळी पर काउंट करवानो दीकरा बराबर अने डेश એટલે ચોથા પટ્ટાનું જે મૂલ્ય જે છે ટોલરન્સના સંદર્ભમાં પ્લસ ઓર માઇનસ 20%. તો આના પરથી અવરોધનું મૂલ્ય થઈ ગયું 0.3 × 10⁶ પ્લસ ઓર માઇનસ 20% ઓહ્મ. આને અલગ અલગ રીતે તમે લખી શકો છો. એટલે આને તમે 3 એમ પણ લખી શકો. 10⁶ એટલે મેગા કહેવાય ને, એટલે 3 મેગા ઓહ્મ પ્લસ ઓર માઇનસ 20% માઉ પણ તમે લખી શકો છો. તો આ તો બીજું એક એક્ઝામ્પલ. હવે આપણે શોર્ટમાં કેવી રીતે દાખલા કરીએ છીએ તે આપણે જોઈએ. ત્રીજો એક દાખલો પણ હું લઉં છું અહીંયા રાષ્ટ્રધ્વજના. આ સરસ દાખલો છે એકદમ. રાષ્ટ્રધ્વજના 3 પટ્ટા જેમાં હું તમને ક્રમ આપું છું, ક્રમ નીચેથી ઉપર, ક્રમ નીચેથી ઉપર. 3 જ પટ્ટા, ચોથા પટ્ટાનું કંઈ નિર્દેશન નથી. આપણે શું સમજીએ, એનો ડેશ એટલે ચોથો પટ્ટો નથી. તો રાષ્ટ્રધ્વજ, આપણા ભારતના રાષ્ટ્રધ્વજની આપણે વાત કરીએ તો તમને એમાં કદાચ રંગ તો ખબર જ હશે ને, ઉપર કેસરી, વચ્ચે સફેદ ને નીચે લીલો. પણ તમને ક્રમ કયો આપ્યો છે, નીચેથી ઉપર જવાનો છે. તમારો પહેલો પટ્ટો કયો થયો અને નીચેથી નીચે સૌથી પહેલો પટ્ટો કયો આવે, નીચે લીલો. પછી બીજો પટ્ટો કયો થશે, સફેદ. ત્રીજો પટ્ટો કયો થશે, નારંગી. તો અહીંયા આપણે 3 પટ્ટાના ક્રમ આપણે પહેલાં તો રિપ્રેઝેન્ટ કરવા પડે. સૌથી નીચેનો પટ્ટો એટલે જે લીલો આવશે, લીલો. પછી કયો લખી શકાશે, સફેદ. લીલો, સફેદ, નારંગી અને ચોથો પટ્ટો નથી એટલે ડેશ સમજી જવાનું. હવે આના પરથી હું ડાયરેક્ટ હવે મૂલ્ય લખું છું. હવે તમને પણ મૂલ્ય લખતા આવડી જ ગયું હશે. લીલો કા ક લા ના પીલી 0 1 2 3 4 અને 5 એટલે પહેલું લખી દીધું લીલાની જગ્યાએ 5. ચલો સફેદ, સફેદ એટલે 9 × નારંગી, નારંગી એટલે 10³ પ્લસ ઓર માઇનસ 20% ઓહ્મ. એટલે આ થઈ ગયું 59K પ્લસ ઓર માઇનસ 20% ઓહ્મ. 59K પ્લસ ઓર માઇનસ કિલો કહેવાય ને, 3 ઘાત એટલે શું કહેવાય બેટા, કિલો. તો 59K પ્લસ ઓર માઇનસ 20% ઓહ્મ આપણે કહી શકીએ છીએ. તો આ તો મિત્રો અવરોધના રંગ સંકેત પરથી કેવી રીતે મૂલ્ય નક્કી થાય છે. બીજા આપણે થોડા એક્ઝામ્પલ લઈશું શોર્ટમાં ફટાફટ. આ બધા જ એક્ઝામ્પલ રકમ મેં આ રીતે લખેલી છે, તમારે પણ એ જ સાથે તમારે નોટબુકમાં લખવાનું રહેશે. ચાલો તો આગળ જોઈએ આપણે. ચલો અહીંયા 4 5 6 7 8 9 10 એક્સ્ટ્રા દાખલા લખેલા છે. રંગ સંકેત પરથી મૂલ્ય આપણે શોધીએ ફટાફટ. તો પહેલાંનો જવાબ આપણે અહીંયા લખીશું અહીંયા મૂલ્ય. હવે તમને ખબર પડી જાય લાલ, લાલ એટલે શું લખાય, કા કલા 0 1 2 એટલે 2, પાછું લાલ એટલે 2 ગોલ્ડન. હવે ત્રીજો પટ્ટો ગોલ્ડન હોય તો તમને કીધેલું હતું કે 10⁻¹ અને પાછું ગોલ્ડન એટલે પ્લસ ઓર માઇનસ 5% ઓહ્મ. એટલે આનો ફાઇનલ આન્સર આપણે લખવો હોય તો આને તમે લખી શકો 2.2 પ્લસ ઓર માઇનસ 5% ઓહ્મ. 2.2 પ્લસ ઓર માઇનસ 5% ઓહ્મ. ચાલો ત્યારબાદ જોઈએ આપણે સફેદ, જાંબલી, કાળો, ડેશ. તો આનું મૂલ્ય આપણે લખવું હોય, ચલો સફેદ, તો સફેદ એટલે 9, જાંબલી એટલે 7, કાળો એટલે 10⁰, ત્રીજો પટ્ટા 10⁰ દર્શાવશે ને, અને પ્લસ ઓર માઇનસ 20% ઓહ્મ. 10⁰ એટલે કોઈ પણ સંખ્યાનો 0 ઘાત એટલે 1 જ છે દીકરા, એટલે એ તો આપણે ગણીશું નહીં. એટલે આનો આપણે જવાબ લખીશું 97 પ્લસ ઓર માઇનસ 20% ઓહ્મ. 97 પ્લસ ઓર માઇનસ 20% ઓહ્મ. ચાલો નેક્સ્ટ.
આગળ જોઈએ આપણે મૂલ્ય સફેદ સફેદ કથ્થઈ ગોલ્ડન સફેદ નવ સફેદ નવ કથ્થઈ દસનો એક ઘાત ગોલ્ડન પ્લસ ઓર માઇનસ 5% ઓમ એટલે આ તમે લખી શકો બેટા 990 પ્લસ ઓર માઇનસ 5% ઓમ 990 પ્લસ ઓર માઇનસ 5% ઓમ થઈ ગયું. ચાલો નેક્સ્ટ આગળ વધીએ ફરી પાછા મૂલ્ય. ચાલો પીળો કા ક લા ના પી 0 1 2 3 4 લીલો 5 ગોલ્ડન એટલે 10નો માઇનસ 1 ત્રીજો પટ્ટો ગોલ્ડન તો માઇનસ 1 સિલ્વર હોય તો માઇનસ 2 પ્લસ ઓર માઇનસ સિલ્વર એટલે 10% ચોથો પટ્ટો સિલ્વર હોય તો ટોલરન્સવાળા લાઇનમાં જોવાનું હા કે ચોથા પટ્ટામાં એટલે આને તમે લખી શકો 4.5 પ્લસ ઓર માઇનસ 10% ઓમ 4.5 પ્લસ ઓર માઇનસ 10% ઓમ. હવે ખાસ સમજવાની વસ્તુઓ છે અહીંયા જે ઘણા બધા સ્ટુડન્ટ્સો ભૂલ કરતા હોય છે તે મેઘધનુષ્યના પ્રથમ 3 પટ્ટા. મેઘધનુષ્ય તો તમે બધાએ જોયું હશે ભાઈ એનો ક્રમ. મેઘધનુષ્ય તમને ઉપરથી દેખાય તમે ઓલવેઝ કયો ક્રમ ભણી ગયા છો? જાની વાલી પિનારા. તમે જે ક્રમ ભણી ગયા છો તે જાની વાલી પિનારા. પણ જો ધ્યાનથી તમે મેઘધનુષ્ય જો બેટા તો જાંબલી રંગ સૌથી નીચે હોય. જાંબલી રંગ સૌથી નીચે હોય એટલે ખરેખર આ મેઘધનુષ્યનો જે ક્રમ લખું છું તે અહીંયા ઉપર લખું છું. ખાસ ધ્યાન રાખજો બેટા જાંબલી રંગ સૌથી નીચે હોય એટલે ઊંધું લખું છું. આ જાની વાલી પીના રા એટલે ઉપરથી જે દેખાતો ક્રમ છે તે આ છે. એટલે આ દિશામાં આપણે જઈએ તો આ ક્રમ કયો કહેવાય બેટા? આ ઉપરથી નીચે જવાય. અને આ જે ક્રમ છે તે કયો કહી શકાય? આ નીચેથી ઉપર તરફનો ક્રમ કહેવાય. તો હવે ખાસ યાદ રાખજો તમને મેઘધનુષના પ્રથમ 3 પટ્ટા કીધા છે. પ્રથમ 3 પટ્ટા એટલે રાતો નારંગી અને પીળો પ્રથમ 3 પટ્ટા. આ પહેલાં 3 પટ્ટા આ કહેવાય બરાબર. પણ એમાં ક્રમ કયો કીધો છે? ઉપરથી નીચે. એટલે આ 3 પટ્ટામાં ઉપરથી નીચે એટલે પહેલો તો રાતો જવાનો, બીજો નારંગી જવાનો અને ત્રીજો પીળો જવાનો. એટલે આમાં કેવી રીતે નક્કી કરવાનું છે દીકરા? આ આપ્યું છે એટલે કન્ફ્યુઝન નહીં થતા. ઉપરથી નીચે એટલે આમ જવાનું છે એવું નથી વિચારવાનું. જે પહેલાં 3 પટ્ટા છે એ પહેલાં 3 પટ્ટામાં તમારે ઉપરથી નીચેનો ક્રમ ગણવાનો. તો આની અંદર પહેલાં તો આપણે લખીએ કયો પટ્ટો સૌથી પહેલો. તો કે પટ્ટાના ક્રમમાં સૌથી પહેલાં આપણો કયો આવશે? રાતો. પછી કયો આવશે? નારંગી. પછી કયો આવશે? પીળો. અને પછી ચોથો પટ્ટો ડેશ. ઉપરથી નીચે એટલે ઉપરથી નીચેમાં પહેલાં 3 પટ્ટા આ છે એની અંદર રાતો નારંગી અને કયો આવશે? પીળો. હવે આપણે એનું મૂલ્ય લખીએ. રાતો એટલે લાલચ કહેવાય. રાતો એટલે કયો કહી શકે બેટા? આને તમે ગણશો કયો? આ તમારો લાલચ કહેવાય. લાલ નારંગી પીળો લીલો વાદળી. વાદળી એટલે બી તમે કયો ગણી શકો? ભૂરો જ. નીલો. નીલો એટલે બી કયો ગણી શકો? તમે ભૂરો જ ગણી શકો. ચલો રાતો એટલે લાલ. તો લાલનું મૂલ્ય કા ક લા એટલે 2, નારંગીનું 3, પીળો પીળો એટલે તમે લખી શકો છો 10^4 અને પ્લસ ઓર માઇનસ 20% ઓમ. આ 10^4 છે ને 10^3 × 10 બી લખી શકાય એટલે આને તમે 230K પણ લખી શકાય. પ્લસ ઓર માઇનસ 20% ઓમ આને તમે લખી શકાય ને 230 × 10^3. 10^3 એટલે કિલો તમે લખી શકો એટલે 230K પ્લસ ઓર માઇનસ 20% ઓમ. ચાલો નેક્સ્ટ આગળ વધીએ. આપણે પહેલાં તો અહીંયા મેઘધનુષ્યના વચ્ચેના 3 પટ્ટા. ચાલો વચ્ચેના 3 પટ્ટા એટલે ટોટલ 7 પટ્ટા છે. 1 2 3 4 5 6 7 વચ્ચેના 3 પટ્ટા એટલે ચાલો છેલ્લો પટ્ટો કાઢો, પહેલો પટ્ટો કાઢો, છેલ્લેથી બીજો કાઢો, આગળથી બીજો કાઢો એટલે આવી ગયો પીળો લીલો ને વાદળી. પણ હવે ક્રમ કયો કીધો છે? નીચેથી ઉપર. નીચેથી ઉપર એટલે આપણો પહેલો રંગ કયો થાય? વાદળી. પછી લીલો અને પછી કયો થાય? પીળો. એટલે ક્રમ હું લખી દઉં છું. પહેલાં તો વાદળી લીલો અને પીળો. જનરલી મેઘધનુષ્યના દાખલામાં બધા શું છે ભૂલ શું કરે? ક્રમ હંમેશા જાની વાલી પીના રાજ. તમે બાળપણમાં ભણી ગયા છો બેટા એ જ યાદ રાખશો. પણ સાચો ક્રમ ઉપરથી કયો દેખાશે બેટા? રાતો દેખાશે બરાબર. મુખ્ય મેઘધનુષ્ય અને ગૌણ મેઘધનુષ્ય આવું બે વસ્તુ આવે.
मुख्य मेघधनुष्य में क्रम तमने चत्तो ज देखाशे, पण गौण मेघधनुष्य में क्रम तमने उल्टो देखाय। एटले जो तमने आगळ गौण शब्द आप्यो होय तो तमे जानीवाली पिनारा यूज करी शकशो। चलो ने चौथो पट्टो अहींया डेश, एटले अहींया तमने मूल्य मळी जशे वादळी। वादळी एटले भूरो ज कहेवाय, भूरो एटले तमे लखी शको छो अहींया 6, लीलो एटले 5, पीळो एटले 10^4 प्लस और माइनस 20% ओम, એટલે આને તમે 650 કે પણ કહી શકો, પ્લસ ઓર માઇનસ 20% ઓમ, પ્લસ ઓર માઇનસ 20% ઓમ થઈ ગયું। ચલો નેક્સ્ટ આગળ જોઈએ આપણે મૂલ્ય। હવે આમાં જુઓ, કથ્થઈ ગોલ્ડન, પીળો ને ગોલ્ડન, કેટલો ખતરનાક ડેન્જર દાખલો, કન્ફ્યુઝન વાળો દાખલો। પહેલો પટ્ટો કથ્થઈ છે એટલે તમે લખી દીધો એક, બીજો પટ્ટો ગોલ્ડન આપ્યો છે। હવે તમે બીજા પટ્ટાનું કોષ્ટક તમે જુઓ તો બીજા પટ્ટામાં ગોલ્ડનમાં કોઈ મૂલ્ય લખેલું છે નથી લખ્યું, એટલે વ્યવહારમાં આપેલી રકમની અંદર બીજો પટ્ટો ગોલ્ડન જે છે જે શક્ય નથી, એટલે આ આપેલા અવરોધનું રંગ સંકેત પરથી મૂલ્ય નક્કી થઈ શકશે નહીં। તો અહીંયા શું લખી શકે બેટા, કે અહીં આપેલ રંગ સંકેતમાં, અહીં આપેલ રંગ સંકેતમાં દ્વિતીય પટ્ટો ગોલ્ડન છે જે શક્ય નથી, આથી આ અવરોધનો ના રંગ સંકેત પરથી, આ અવરોધના રંગ સંકેત પરથી મૂલ્ય મળી શકશે નહીં, આ અવરોધના રંગ સંકેત પરથી મૂલ્ય મળી શકશે નહીં। થઈ ગયું આ, એટલે આ ખાસ જોવાનું। અહીંયા તમે પાછા ગોલ્ડન એટલે શું લખી દો, ભૂલથી પ્લસ ઓર માઇનસ 5 લખો તો 10^-1 તમે લખી દો, પણ જોવાનું કયા નંબરના પટ્ટા પર છે તે વસ્તુ ખાસ તમારે જોવાનું રહેશે દીકરા। તો આ રીતે આપણા 10-10 દાખલા કમ્પ્લીટ થઈ ગયા અવરોધના રંગ સંકેત પરથીનું મૂલ્ય। હવે આપણે આની ઊંધી વસ્તુની પ્રોસેસ કરીશું, મૂલ્ય પરથી રંગ સંકેત નક્કી કરીશું। અત્યારે શું કર્યું, રંગ સંકેત આપેલો હોય ને મૂલ્ય નક્કી કર્યા, હવે આ દાખલો ઊંધો બી પૂછી શકાય, મૂલ્યના આધારે આપણે રંગ સંકેત। ચાલો તો આગળ વધીએ આપણે। ચાલો નવી પેટર્ન, અવરોધના મૂલ્ય પરથી રંગ સંકેત નક્કી કરો। ફોર એક્ઝામ્પલ આ બધા દાખલા ફરી પાછા રકમ સાથે તમારે નોટબુકમાં લખવાના તો રહેશે જ। તમને એવું આપેલું છે 330 પ્લસ ઓર માઇનસ 5% ઓમ, આવું એનું મૂલ્ય તમને આપેલું છે 330 પ્લસ ઓર માઇનસ 5% ઓમ। હવે તમારે આમાંથી 4 પટ્ટા તો બનાવવાના છે બરાબર, આમાંથી આપણે 4 પટ્ટા આપણે બનાવીએ તો આ 3 જે છે આ, અને તમે કહી શકો ફર્સ્ટ એટલે પ્રથમ પટ્ટો, અને તમે ગણી શકો આ પ્રથમ પટ્ટો, પછી આ જે 3 છે તેને તમે લખી શકો આ દ્વિતીય પટ્ટો, આ 0 એટલે 0 શું છે તે 10^-માં એને ફેરવવાનો, આ આપણો લખી શકાય તૃતીય પટ્ટો। એક કામ કરું છું, ચલો આને પહેલાં હું ડાયરેક્ટ પટ્ટા નથી બનાવતો, પહેલાં હું 10^-માં ફેરવી દઉં કે જેથી તમને થોડું સરળ રહે, સમજો। અને આવી રીતે બી લખી શકાય 33×10^1, 10^0 × 10^1 કહેવાય ને, અને પ્લસ ઓર માઇનસ 5% ઓમ। તો હવે આ કહી શકાય આપણો, આ આપણો પ્રથમ પટ્ટો, આ તમે કન્સિડર કરી શકો છો દ્વિતીય પટ્ટો, આ 10^1, એટલે આ તમે કહી શકો છો તૃતીય પટ્ટો, આ તમે કહી શકો છો ચતુર્થ પટ્ટો। તો અહીંયા આપણે આ પટ્ટાના આધારે આપણે મૂલ્ય આપણે રંગ સંકેત લખીએ તો અવરોધનો રંગ સંકેત 3 કા ક લા ના 0, 1, 2 અને 3, એટલે પહેલો પટ્ટો કયો આવ્યો આપણો નારંગી, હવે આવી શકે બેટા નારંગી, પાછો 3 એટલે બીજો પટ્ટો બી શું આવી શકે નારંગી, ત્રીજો પટ્ટો 10^1 એટલે કયો કહેવાય કથ્થઈ, નારંગી નારંગી કથ્થઈ, અને 5% એટલે તમને ખબર જ છે કયો ગોલ્ડન, એટલે આ થઈ ગયું એનું રંગ સંકેત। પટ્ટાને 4 પટ્ટામાં તમારે એને ડિવાઈડ કરવાનો હોય છે બરાબર। હજી આપણે એક્ઝામ્પલ લઈએ, સમજો અહીંયા તમને એવું કીધેલું છે 4.5
के 4.5 के प्लस और माइनस 10% ओम तमने आवो आपेलू छे। चलो आनो तमारे रंग संकेत शोधवानो छे, तो कई रीते शोधी सकशो बेटा? आ 4.5 એટલે બાળક રીત 45 ના છેદમાં શું કહેવાય 10, કે એટલે કિલો, કિલો એટલે 10³ કહેવાય, પ્લસ ઓર માઇનસ 10% ઓમ, એટલે આને તમે ચેન્જ કરતા શું લખી શકે બેટા? આ 1 10 અહીંયા ઉડી જશે એટલે 45 × 10² પ્લસ ઓર માઇનસ 10% ઓમ। તો આના પરથી 4 પટ્ટા આપણે બને, તો આ પહેલો પટ્ટો, આ બીજો પટ્ટો, આ ત્રીજો પટ્ટો અને આ ચોથો પટ્ટો। તો એના આધારે આપણે મૂલ્ય લખીએ તો 4, તો કા ક લા ના પી 0 1 2 3 અને 4, એટલે 4 એટલે અહીંયા શું લખી શકાય બેટા? પીળો। ચાલો 5 એટલે આપણે લખી શકીએ લીલો, ત્યારબાદ છે 10² એટલે લખી શકાય લાલ, અને પ્લસ ઓર માઇનસ 10% એટલે આપણે લખી શકીએ છીએ અહીંયા સિલ્વર। તો અહીંયા આપણે 4 પટ્ટા થઈ ગયા। ચલો નેક્સ્ટ આપણા જે ત્રીજા દાખલા તરફ આગળ વધીએ। ફોર એક્ઝામ્પલ ત્રીજો દાખલો તમને આપેલો છે 0.6 મેગા પ્લસ ઓર માઇનસ 20% ઓમ। ચાલો તો આને પહેલાં તો આપણે સાદરૂપ આપીએ, 0.6 એટલે 6 ના છેદમાં 10, મેગા એટલે 10² પ્લસ ઓર માઇનસ 20% ઓમ, એટલે આને આપણે લખી શકીએ 6 × 10² પ્લસ ઓર માઇનસ 20% ઓમ। હવે આનું સાદરૂપ બેટા બે રીતે તમે આપી શકો, બરાબર? હું બંને પેટર્નથી તમને બતાવું। કોઈક વિદ્યાર્થી અને ધારો કે આવું લખે છે 0.6 × 10² 6 ની જગ્યાએ 0.6 × 10² પ્લસ ઓર માઇનસ 20% તો પણ વેલિડ કહેવાય, અથવા તો કોઈ વિદ્યાર્થી આને 60 × 10² કરે, કારણ કે 6 × 10² એટલે 60 × 10² પ્લસ ઓર માઇનસ 20% લખે તો પણ વેલિડ કહેવાય, એ આવશે ને નીચે। ચલો તો આનો આપણે જવાબ લખીશું, પહેલો પટ્ટો 0 છે એટલે આપણે શું લખી શકાય? આના પરથી આપણે જવાબ લખવો હોય તો કાળો, 6 એટલે ભૂરો, 5 એટલે લીલો અને પ્લસ ઓર માઇનસ 20% એટલે ડેશ પી તમે લખી શકો છો, અથવા તો આનો જવાબ તમે ભૂરો, આ 6 એટલે ભૂરો, 0 એટલે બીજો પટ્ટો, 0 એટલે શું કાળો, 10² એટલે પીળો અને ડેશ, આ રીતે પણ તમે જવાબ લખી શકો છો। બંને જવાબ એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી વેલિડ તમે કહી શકો, મૂલ્ય સરખું જ તમને મળશે। ચાલો દેન આફ્ટર ચોથો દાખલો આપણે લઈએ, ધારો કે તમને કીધેલું છે 1 ઓમ પ્લસ ઓર માઇનસ 10%, 1 ઓમ પ્લસ ઓર માઇનસ 10% ઓમ, તો આને આપણે દર્શાવીએ, અને તમારે લખવું હોય તો આને 0.1 × 10² લખાય, કારણ કે કોઈ પણ સિક્કાનો 0 એટલે 1 કહેવાય ને, એટલે 1 એટલે 0.1 × 10² પ્લસ ઓર માઇનસ 10% ઓમ। તો આ 0 એટલે પહેલો પટ્ટો આપણે લખી શકીએ અહીંયા કાળો, 1 એટલે લખી શકાય અહીંયા કથ્થઈ, 10² એટલે કાળો અને 10% એટલે લખી શકાય અહીંયા સિલ્વર, એટલે થઈ ગયો આનો જવાબ કાળો, કથ્થઈ, કાળો અને સિલ્વર। ચલો ફોર એક્ઝામ્પલ ધારો કે તમને આવું આપેલું છે 0.5 ઓમ પ્લસ ઓર માઇનસ 5% ઓમ। ચાલો તો આનું સાદરૂપ આપણે આપીએ 0.5 એટલે આને 5 ના છેદમાં 10 કહેવાય, પ્લસ ઓર માઇનસ આને 5% ઓમ। હવે 5 ના છેદમાં 10 એટલે આને 5 × 10² જો ઉપર જાય તો 10⁻¹ પ્લસ ઓર માઇનસ 5% ઓમ। હવે આગળ અહીંયા 5 જ છે, આગળ કંઈ નથી, તો આપણે શું માની લેવાનું? 0, કે જેથી એક પટ્ટો ડિઝાઇન થઈ જાય આપણે, તો આનો જવાબ 0 છે એટલે આ શું લખી શકાય? કાળો, 5 એટલે તમે લખી શકો છો અહીંયા લીલો, 10⁻¹ એટલે તમે લખી શકો છો ગોલ્ડન, અને પ્લસ ઓર માઇનસ 5% એટલે ફરી પાછું તમે લખી શકો છો ત્યાં ગોલ્ડન, એટલે કાળો, લીલો, ગોલ્ડન, ગોલ્ડન, થઈ ગયું?
चलो और एक एक्जाम्पल आप लीए तमने आपेलू है अँ 105 किलो प्लस और माइनस 5% ओम। चलो 105 किलो ओम प्लस और माइनस 5%। हमें ध्यान से आप समझिए आने आप दर्शाव तो आने शूँ लखी सकता 105 गुणिया 10³ प्लस और माइनस 5% ओम। हम आम तेज के पट्टा बनया एक आ 0 एट बीजो पट्टो आ तीजो पट्टो आ चौथो पट्टो 10³ और आ 5मो पट्टो। हवे तमे जो अपनी पास अवरोधना रंग संकेत में 4 ज पट्टा है अँ के पट्टा बने 5 तो लखी सकाय के आ मूल्य पर थी अवरोधनो रंग संकेत शक्य नहीं आ मूल्य पर थी अवरोधनो रंग संकेत शक्य नहीं कारण के कुल 5 पट्टा नो निर्देशन थाय छे। कुल 5 पट्टा नो निर्देशन आपेल छे जे शक्य नथी एनो वेलिड रीजन छे। थयो तो आ हता मित्रों दाखला अवरोधना मूल्यों पर थी रंग संकेत आपे पहला शोधिया रंग संकेत पर थी मूल्यों पछी छे हवे मूल्य पर थी रंग संकेत हवे जे आज मैं तमने बात करी टॉलरंस ए टॉलरंस ना आधार आप दाखला जोईए। चलो नेक्स्ट कंसेप्ट है अवरोधना रंग संकेत पर आप अवरोधनो विस्तार एनी सीमा शोधवानी है मूल्य क्या थी क्या लिमिट में है थे तो आनी अंदर मेन वस्तु समझवानुं छे विस्तार शोधवा तमने जे सहनशीलता आपेली थी तेना पर आप थोड़ा काम करिए। सहनशीलता एटले शू तो ये समझवा माटे तमने एक एक्जाम्पल तमने कहूँ कि धारो कि तमारी एक्जाम गई परीक्षा पेपर गयू तमने पूछू कि तमारे केटला मार्क्स आवशे तमे शू कहो कि सर 80-85 वच्चे फॉर एक्जाम्पल रेन्ज तमे आपो छो पर्टिक्युलर मार्क्स तमे नथी आपता एनी वच्चे एटले एनी वच्चे 81 भी आवी शके 82-83-84 ए पण आवी शके अंदर एटले कहेवानो कंसेप्ट अवरोधनुं पण जे आपणे मूल्य शोधीए ए मूल्यनी सहनशीलताना आधारे आपणी रेन्जनो विस्तार आपणे नक्की करी शकीए छीए। दाखलो करी ले थोड़ो और क्लियर थशे समझो धारो कि तमने एवुं कीधेलुं छे रंग संकेत एवुं आपेलो छे लाल सफेद कथ्थई अने सिल्वर। लाल सफेद कथ्थई अने सिल्वर आ तमने रंग संकेत आपेलो छे सौथी पहेला तो आना पछी तमारे शू फाइंड करवुं पड़े दीकरा मूल्य शोधवुं पड़े। चलो मूल्य केटलुं बने लाल एटले 2 सफेद एटले 9 कथ्थई एटले 10³ प्लस और माइनस सिल्वर एटले शू लखी सकाय 10% अरे कथ्थई एटले 10³ प्लस और माइनस 10%। चलो एटले आ मूल्य शू बनशे 290 प्लस और माइनस 10% ओम आ मूल्य शोधाई गयुं। हवे आपणे एनो विस्तार शोधवा माटे आ 290ना 10% आपणे शोधवाना आपणे फाइंड करीशुं 290ना 10% तो ये शोधता तमने आवडवुं छे 290 × 10% छे एटले 10³/100 शू करवानुं 10³/100 આ 0 આ 0 એ કટ થઈ ગયું એટલે કેટલું મૂલ્ય આવ્યું 29। હવે આ 29 મૂલ્યને આપણે શું કરવાનું જે 290 આપણું જે મૂલ્ય આવ્યું છે 290 એમાંથી એક વખત 29ને બાદ કરવાના અને એકવાર 290ની અંદર 29ને શું કરવાના આપણે ઉમેરવાના રહેશે। ચાલો 290માંથી તમે 29 બાદ કરો 20 બાદ કરશો એટલે 270માં બોર એક બાદ કરશો એટલે 261 ઓમ થી। ચાલો અહીંયા એડ કરો 9, 1 અને 1 319 ઓમ એટલે ડેટ મીન્સ આના પરથી આ અવરોધનું મૂલ્ય 261 ઓમથી 319 ઓમ સુધીને થયું। મિનિંગ ઇઝ ધેટ કોઈ એક વિદ્યાર્થી કહે છે કે સર મારે તો 300 ઓમનો અવરોધ જોઈએ તો એ પણ એ સર્કિટમાં લગાવી શકે। કોઈ કહે છે કે સર મારે 270 ઓમનો લગાવવો છે તો એ પણ એની અંદર લગાવી શકે કારણ કે રેન્જમાં આવી જાય છે ને 260થી નાનું મૂલ્ય તમને જોઈતું હોય તો આ કામ નહીં 319થી મોટું મૂલ્ય જોઈતું હોય તો આ તમને કામ લાગશે નહીં। એટલે કહેવાનો કન્સેપ્ટ વિસ્તાર પરથી આપણને એ મળે કે આ અવરોધ કેટલાથી કેટલા રેન્જની અંદર ફંક્શન કરી શકે છે એનું કાર્ય કરી શકે છે બરાબર। ચાલો હજી એક આપણે આવો દાખલો જોઈએ તમને આપેલું છે અહીંયા નારંગી
त्यारबाद लीलो, त्यारबाद आपे लईए भूरो अने आपे लईए छे डेश। तो पहला आपणे आनुं मूल्य शोधीए। चलो नारंगी एटले त्रण, लीलो लीलो एटले पांच, भूरो एटले दस नो छ घात अने प्लस ओर माइनस डेश एटले 20% कहेवाय। आने तमे 35 मेगा पण कही सको, प्लस ओर माइनस 20% ओम। तो हवे आपणे कला शुं शोधवुं पड़े, आपणे 35 मेगाना 20% आपणे शोधवुं पड़े, एटले 35 एम रहेवा देवानो ગુણ્યા 20%, એટલે 20 ના છેદમાં 100, 20 50 100, 5 7 35, એટલે આ જવાબ કેટલો બેટા 7 મેગાઓમ આવી શકે। કેટલો આવે? 7 મેગાઓમ। હવે આને આપણે શું કરવાનું છે? તે તો જે 35 મેગાઓમ છે એની અંદર 7 મેગાઓમને પહેલાં આપણે બાદ કરીશું અને પછી 35 મેગાઓમની અંદર આપણે 7 મેગાઓમને આપણે ઉમેરીશું। ચલો 35માંથી 7 જશે એટલે 28 મેગાઓમ થી લઈને 35 અને 7 42 મેગાઓમ, એટલે આ અવરોધની રેન્જ થઈ ગઈ 28 મેગાથી લઈને 42 મેગાઓમ સુધીની રેન્જમાં અવરોધ વર્કઆઉટ કરી શકે છે। તો મિનિંગ ઇઝ દેટ બેટા, કે વિસ્તાર જે છે તો તમને જે આ જે ટોલરન્સ આપેલો જે છે સહનશીલતા, એ સહનશીલતાને તમારે એના ટકા શોધવાના, ટકા શોધીને એક વખત બાદ કરો એક વખત ઉમેરો તો એના પરથી તમને એની સહનશીલતાના આધારે એની કેટલી રેન્જ છે તે મળી શકે છે। રેન્જનું ઇન્ડિકેશન એવું છે કે આટલાથી આટલાની વચ્ચે તમે આ જ મૂલ્યનો અવરોધ જોડી શકો છો। તેવી રીતે સેમ અહીંયા, ભલે અહીંયા 10 નો 6 ઘાત છે તો અહીંયા મીંડા મૂકવાની તમારે જરૂર નથી, મેગાનો મેગા જ તમે રહેવા દેશો તો પણ તમને એ રીતનું તમને જોવા મળશે। ચાલો નેક્સ્ટ આપણે હજી એક દાખલો જોઈએ, ત્રીજો। તમને એવું કીધેલું છે ભૂરો જાંબલી ત્યારબાદ સિલ્વર, ભૂરો જાંબલી ગોલ્ડન સિલ્વર। ચાલો બાળક રીતે સોલ્યુશન કરીએ આપણે આનું મૂલ્ય। પહેલાં તો આપણે શોધીએ ભૂરો એટલે 6, જાંબલી એટલે 7, ગોલ્ડન ત્રીજો પટ્ટો હોય તો 10 નો માઇનસ 1 અને સિલ્વર એટલે પ્લસ ઓર માઇનસ 10%। એટલે આ તમે લખી શકો છો 6.7 પ્લસ ઓર માઇનસ 10% ઓમ। તો પહેલાં આપણે હવે શું શોધવું પડે? અહીંયા 6.7 ના 10% આપણે શોધીએ એટલે 6.7 × 10 ના છેદમાં 100, એટલે આ 6.7 એટલે 67 ના છેદમાં 10 × 10 છેદમાં 100, આ કેન્સલ, એટલે આ થઈ જાય 0.67 ઓમ। એટલે આનું હવે આપણે કેવી રીતે ફાઇન્ડ કરી શકીએ? જે 6.7 ઓમ છે એની અંદર 0.67ને આપણે બાદ કરીશું અને 6.7ની અંદર 0.67ને આપણે ઉમેરવાનું છે। ચાલો પોઈન્ટની નીચે પોઈન્ટ, આ 6.7 0.67 સિમ્પ્લિફિકેશન આપણે કરીએ, અહીંયા 3 આ 0 એટલે 6 થઈ ગયું 0.3 ઓમ, 6.03 ઓમથી લઈને આનું સાદરૂપ તમે આપશો તો 7 ને 6 13 ને ઉપર 1 એટલે 7.37 ઓમ। એટલે આ થઈ ગઈ એની રેન્જ કે આટલાથી આટલા ઓમની વચ્ચે જો તમને અવરોધની જરૂર હોય તો તમે આ ઉપયોગ કરી શકો છો। તો આમ આપણા અવરોધના રંગ સંકેત પરથી મૂલ્યો, મૂલ્યો પરથી રંગ સંકેત, અને આપણે લાસ્ટ આપણે કમ્પ્લીટ કર્યું છે અવરોધના રંગ સંકેત પરથી મૂલ્ય શોધીને આપણે વિસ્તાર નક્કી કરેલો છે। તો આમ આપણા અવરોધના રંગ સંકેતનો આખો ટોપિક અહીંયા પૂર્ણ થાય છે। તો જે દાખલા બેટા નોટબુકમાં તમારે ગણવાના છે, બધા જ બોર્ડના દાખલા તમારે કમ્પ્લીટ કરવાના છે અને એનો અભ્યાસ કરવાનો છે, એક્સ્ટ્રા પ્રેક્ટિસ તમે કરી શકો છો। ચાલો બોલો, ચાલો તો નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર ફરી પાછા આપણે મળીશું। ત્યાં સુધી જય હિન્દ, જય ભારત।